nothing new about me. જગજાહેર વાત છે કે આપ ઇઝ અ બિગ પેલો શું કહેવાય નેલ ઇન ધ થિંગ. કારણ કે એને જે રીતે અત્યારે હથોડી મારી યા નેલ માર્યો પેલા દિલ્હી ઇલેક્શનમાં, એ રીતે મારી શકે છે. મેબી આઈ મીન ઇટ વિલ બી મેબી હંગ પાર્લામેન્ટ ઓર ઇટ વિલ બી અ કોલેશન, ધે આર ઓલસો સ્પીકિંગ ધ સેમ થિંગ કે કોલેશન બની શકે છે. તો ગુડ પોઈન્ટ વોટ આઈ વોન્ટ ટુ મેક, અગેન આઈ એમ સ્ટેટિંગ કે આઈ એમ નોટ સ્ટોન્ચ મોદી સપોર્ટર, રાહુલ સપોર્ટર ઓર ધીસ અરવિંદ સપોર્ટર, બટ વોટ આઈ વોન્ટ ટુ સે આઈ એમ અ ઇન્ડિયા સપોર્ટર. એટલે મારે જે આપણી ઇન્ડિયા માટે, લેટ હું બધાના પોઝિટિવ પોઈન્ટ છે, આપનો અત્યારે જે પોઝિટિવ પોઈન્ટ મેં જોયો કે લેટ સે આપે અત્યારે આઈ થિંક ઇલેક્ટ્રિસિટી દિલ્હીમાં બિલ્સ ઓછા કરાયા, તો બોમ્બે વાળાએ બી કરાયા, એટલે ધેર પુટિંગ અપ આઈ થિંક કદાચ થશે. અત્યારે આજે પેપરમાં વાંચ્યું કે હરિયાણામાં બી આવી રહ્યું છે, એટલું સી ઇઝ ધ ઇમ્પેક્ટ. પછી એને લાલ લાઇટ વાળી ગાડી માટે કહ્યું તો ઘણા લોકોએ પોતાના વીઆઈપી સિક્યોરિટી ઓછી કરી નાખી, એસપીએ સિક્યોરિટી ઓછી કરી નાખી. સો આઈ એમ વેરી હેપી વિથ ધ ઇમ્પેક્ટ વિચ હેઝ મેડ. બીજી બહુ સરસ ચીજ કરી જે નાઇધર રાહુલજી નાઇધર મોદીજી કુડ ડુ ઇટ, કે એ જે યુથ હતા, યુથને એને એક બીજો પાછો હોપ આપ્યો કે નહીં, પ્યોર ધેર કેન બી ગુડ પોલિટિક્સ, ધેર કેન બી પ્યોર પોલિટિક્સ, એન્ડ લોટ ઓફ ગુડ પીપલ આર એન્ટરિંગ ઇન ટુ પોલિટિક્સ. એક બહુ પોઝિટિવ વાત છે. સો આઈ એમ કન્સિડરિંગ કે જે માણસ એક વર્ષ જૂનો છે, એ કંઈ મોટો પેલો જોગી નથી. જે બધા કહે છે ને કે કોંગ્રેસ આટલા વર્ષની જૂની પાર્ટી ને બીજેપી આટલા વર્ષની જૂની પાર્ટી, ઇઝ નોટ ધેટ જોગી, બટ સ્ટીલ હી કેન મેક એન ઇમ્પેક્ટ એન્ડ હી હેઝ મેડ અ પોઝિટિવ ઇમ્પેક્ટ. યસ દેર આર લેટ ઓફ નેગેટિવ્સ અબાઉટ ઇટ ઓલ્સો, બટ પોઝિટિવ. જેમ મને આઈ એમ વેરી મચ સરપ્રાઇઝ કે જે રીતે મીડિયાએ, આપણે બધા આઈ થિંક 18 કે 20 દિવસ થયા છે આપનું ગવર્મેન્ટની, આપણે એનો મેનિફેસ્ટો ગણાવવા બેસી ગયા છીએ. મને હજી બી યાદ છે કે ઘણી ગવર્મેન્ટ આવી છે ને આપણે કોઈ દિવસ મેનિફેસ્ટો ગણાવવા નથી બેઠા, જે અત્યારે આપમાં કરી રહ્યા છે. સો હી ઇઝ અંડર વેરી હાઈ પ્રેશર. બટ આ બધાથી એક પોઝિટિવ પોઈન્ટ મેં કહ્યું કે યુથ ઇઝ ગેટિંગ ઇન ટુ ધીસ એન્ડ યુથ ઇઝ ઇન્વોલ્વ. ત્રીજી એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ મારે કેવી છે કે મારે એક સિમ્પલ એક્ઝામ્પલ આપવો છે કે અમારી આઈટી ઇન્ડસ્ટ્રી, આઈટી ઇન્ડસ્ટ્રી કેમ આગળ આવી, આઈટી ઇન્ડસ્ટ્રી આજે વર્લ્ડમાં કેમ લડી રહી છે, ઇન્ડિયાની આઈટી ઇન્ડસ્ટ્રી ઇઝ ધ ટોપ મોસ્ટ ઇન્ડસ્ટ્રી કેમ, કારણ કે એમાં યુથ હતું. મને યાદ છે કે મેન આઈ વેન આઈ એન્ટર્ડ ઇન ટુ બિઝનેસ, એક સીઈઓ 22 વર્ષનો જતો હોય યા જતી હોય તો લોકોને બિલીવ જ ના કરે કે આ સીઈઓ છે, પણ એ અમારું ઇનએક્સપિરિયન્સ અમને કામ એટલા માટે લાગ્યું કે એ એક્સપિરિયન્સથી અમે આઉટ ઓફ ધ બોક્સ થિંકિંગ કર્યું. અમારામાં ડાયનેમિઝમ હતું, અમારામાં પેલા જૂના બધા પરંપરાઓ નથી કે આ તો થાય જ નહીં. આ બધું ચીજ હું મિસ્ટર અરવિંદ મિસ્ટર કેજરીવાલમાં જોઈ રહી છું, કારણ કે એના પાસે એવી બી જૂની પરંપરાઓ નથી કે આ તો ના થાય. હી ઇઝ ટ્રાઇંગ ટુ ડો થિંગ્સ, હી ઇઝ ટ્રાઇંગ ટુ મેક અ પોઝિટિવ ઇમ્પેક્ટ. ને યુથને ગમે છે, કારણ કે અલ્ટિમેટલી યુથે જ આગળ વેઠવાનું છે. એટલે ધીસ ઇઝ વોટ આઈ એમ ટ્રાઈ ટુ સે, કે લેટ અસ નોટ ડિસ્કાઉન્ટ એનીબડી, લેટ અસ નોટ હેવ સમ ધીસ થિંગ કે ભાઈ બાયસ અબાઉટ પીપલ, લેટ અસ બી ઓપન ટુ ઇટ, કારણ કે અલ્ટિમેટલી આપણા દેશ માટે થઈ રહ્યું છે, વી આર ઇક્વલી રિસ્પોન્સિબલ ફોર ઇટ. અને અગર આ વખતે આપણે સરસ ડિસિશન નહીં લઈશું, વ્યવસ્થિત ડિસિશન નહીં લઈશું, તો પાછી બીજી 5 વર્ષ કથા ચાલશે. એટલે ઇટ્સ બેટર કે વી ડુ ઇટ વિથ અવર ઓપન આઈઝ એન્ડ બી શ્યોર વોટ વી આર ડુઈંગ. ઓકે દિનેશ, અહીંયા એક બહુ સરસ વાત નીકળી કે રુઝાને કીધું કે વિઝન અને કમિટમેન્ટ, નોર્મલી જે અલગ અલગ મેનિફેસ્ટોની અંદર આવતા હોય છે એ ટાઈમે વિઝન અને કમિટમેન્ટ પોલિટિકલ પાર્ટી ઇન્ડિવિજ્યુઅલ પોતાની પાર્ટીના હોય છે, કદાચ કોલેશન ગવર્મેન્ટના હોય છે, પરંતુ કમિંગ ડેઝમાં જ્યારે કોલેશન સાથે બેસે છે એ લોકો એક્સક્યુઝ આપે છે કે ભાઈ આ કોલેશનના કારણે અમારા આટલા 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 કમિટમેન્ટ થયા, જે અમે કર્યા હતા એ અમે ફૂલફિલ નહીં કરી શકે. નાઉ ક્યાં ભરોસો કરવો? અને ક્યાંક એક પોઝિટિવ પોઈન્ટ એ પણ આવ્યો છે કે જે પ્રમાણે માહોલ ઉભો થયો છે, નરેન્દ્ર મોદી સાઈડ આ બાજુ કદાચ રાહુલને પ્રમોટ કરતા હતા, પરંતુ આજે જે બ્રેક મારી દીધી છે, એક થર્ડ પાર્ટી, થર્ડ ફ્રન્ટ ખાસ કરીને જે હતો એની જગ્યાએ જે મેઇન સ્ટ્રીમની વિચારધારાવાળા બે પોલિટિકલ પાર્ટીઝ છે, બને એટલો ક્યાંક સીધી ફાઇટ થવા તરફ અત્યારે આ વખતનું ઇલેક્શન જઈ રહ્યું છે. દિનેશજી, એક બે વસ્તુ અત્યાર પૂરતું તો સ્પષ્ટપણે દેખાય છે કે યુપીએ એનડીએ વચ્ચે સ્પષ્ટ ફાઇટ થવાની હતી. હવે એની અંદર આપ પાર્ટી આખા દેશમાં જો ગઈ નથી, પણ ભવિષ્યમાં આ પાર્ટી એનું જે એની જે મહત્વાકાંક્ષા છે, 300 બેઠકો ઉભા રાખવાની, કેટલા જીતશે આપણે જાણતા નથી. પણ એક વસ્તુ બહુ સ્પષ્ટ થઈ ગઈ છે, ટીવી ચેનલો ઉપર એક બાજુ નરેન્દ્ર મોદી હતા તો બીજી બાજુ રાહુલ ગાંધી હતા. એક વચની અંદર તમે જોઈ શકો છો કે અરવિંદ કેજરીવાલ આવી ગયા છે, એટલે જે ટીવી સ્પેસ છે એની અંદર અરવિંદ કેજરીવાલનું સ્થાન નક્કી થઈ ગયું છે. હવે તમે જ્યારે કોઈ પણ ચર્ચા કરો, કોઈ પણ પોલિટિકલ પાર્ટીઓની ચર્ચા કરો, તો તમારે સીધી રીતે અથવા આડકતરી રીતે આ પાર્ટીનો ઉલ્લેખ કરવો જ પડે અને અરવિંદ કેજરીવાલનો ઉપયોગ કરવો પડે. આટલું તો એમણે કરી લીધેલું છે. અને બીજી એક વસ્તુ છે કે એક હવા ઊભી કરી છે. એ હવા ભારતીય રાજકારણમાં આવી ક્યારેક હવા ઊભી થતી હોય છે. જયપ્રકાશ નારાયણ વખતે પણ આવી એક જબરદસ્ત હવા ઊભી થઈ હતી, ભૂતકાળમાં પણ આવી, એટલે આ એક હવા ઊભી થઈ છે. અને એને કારણે દરેક પોલિટિકલ પાર્ટીને નવેસરથી વિચાર કરવાની એક ફરજ પડી છે. અને બે પોલિટિકલ પાર્ટીઓ મુખ્ય જે આપણે જેને સ્થાપિત પક્ષો કહીએ છીએ એની અંદર ગભરાટ એક પ્રકારની
ચિંતાની લાગણી પેદા થઈ છે અને મારી દ્રષ્ટિએ વધારે ચિંતાની લાગણી પેદા થઈ હોય તો મોદીમાં થઈ છે, કારણ કે હું ભાજપ કહેતો જ નથી, હું મોદી જ કહું છું. ગુજરાતમાં મોદી જ છે, ભાજપ કોઈ છે જ નહીં. એટલે મોદીને ગભરામણ થઈ ગઈ છે અને મોદીએ આ પાર્ટીના જે કાર્યકરો છે એની પાછળ જે એલઆઈબી લગાડી દીધી છે એ શું બતાવે છે? એ ગભરાય છે કે ભાઈ આ કદાચ આગળ જતા શું કરશે, મને તો પડકાર નહીં કરે. એ માની લીધું છે મોદીએ કે ભાઈ કોંગ્રેસમાંથી મને પડકાર થવાનો નથી, જે કંઈ પડકાર થવાનો છે ત્રીજા મોરચામાંથી થવાનો છે, આ પાર્ટીમાંથી ભવિષ્યમાં કદાચ ગુજરાતમાં પણ પડકાર થાય, જુદી શક્યતાઓ છે. એક વસ્તુ મને સ્પષ્ટ લાગે છે કે 2014ની ચૂંટણીની અંદર કોઈ પણ પક્ષને સ્પષ્ટ બહુમતી મળવાની શક્યતા નથી, ભલે 272નું. સંજીવજી બહુ સ્પષ્ટ કીધું કે ક્યાંક જો સૌથી વધુ ફટકો ને સૌથી વધુ જે ડિફેન્સિવ હોય તો એ છે ભારતીય જનતા પાર્ટી. ને મેં ખાસ કરીને મેં કીધું કે ભારતીય જનતા પાર્ટી નહીં કહું, બીકોઝ ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદી ભૂતકાળમાં કહેવાતું કે ઇન્દિરા ઇઝ ઇન્ડિયા એન્ડ ઇન્ડિયા ઇઝ ઇન્દિરા, ઇન્દિરા ઇઝ કોંગ્રેસ એન્ડ કોંગ્રેસ ઇઝ ઇન્દિરા. ત્રીજું પરિબળ આવવાથી જે બિલકુલ 1-to-1 ફાઇટ હતી સામસામે, એની અંદર આ ત્રીજું પરિબળ ઉમેરાવાથી ક્યાંક ઇટ વિલ લીડ ટુ હંગ પાર્લામેન્ટ. સંજીવજી શું જોઈ રહ્યા છો? દિલ્હીમાં થઈ ગયું એટલે દેશમાં થાય એ જરૂરી નથી, અને કેટલું ટકી રહે છે વધારે અગત્યનું છે. ટાઈમ વિલ ટેલ ઓન્લી ધ થિંગ્સ. બે વાવાઝોડું આવે છે ને વાવાઝોડું જતું રહે છે. આમ પાર્ટી જે છે એને ફક્ત દિલ્હીની અંદર હજુ કર્યું છે. લેટ ધે હેવ કમ, let them establish themselves and then we talk about the India level, the things are there. દિનેશજી કઈ કહેવા માંગે છે આપની? મારો કહેવાનો અર્થ એ નથી કે આખી દિલ્હીની વાત જુદી વાત છે, હું કબૂલ કરું છું. ભારતીય જનતા પાર્ટીને જો કોઈ ઝટકો પડ્યો હોય તો મુખ્યત્વે કરીને આ પાર્ટીને કારણે પડ્યો છે. એક વસ્તુ બહુ સ્પષ્ટ છે. અને બીજું તમને કહું કે ત્રીજા મોરચાની જાત જાતની ચર્ચાઓ અત્યારે ચાલે છે. ત્રીજા મોરચાનું નેતૃત્વ કોણ લેશે આપણે જાણતા નથી, કાં તો માયાવતી લે કાં તો મુલાયમ લે, વી ડોન્ટ નો. પણ 2015ની અંદર કે 2016ની અંદર નવેસરથી ચૂંટણી આવે તો મને જરાય જ નવાઈ નહીં લાગે, કારણ કે આ જે કંઈ ગઠબંધનો થશે એ લાંબો સમય ચાલવાના નથી. કોંગ્રેસનું ગઠબંધન પણ ચાલવાનું નથી, એમાં પણ તિરાડો પડવા માંડશે. અને બહુ સાચી વાત છે કે રાહુલે પસંદ કર્યા હોત તો એનસીપી શરદ પવાર એમની સાથે રહેત, કોઈ સંજોગોમાં ના રહેત. એટલે રાહુલ ગાંધીને પસંદ નથી કર્યા, એની પાછળ બહુ સરસ રીતે એમની વ્યૂહરચના ગોઠવી છે કે અત્યારે રાહુલને આમાં સોનાની જાળ પાણીમાં નાખવાની જરૂર નથી. ગણેશભાઈ આપની વાત, આપે જે કીધું, 2000 વસ્તુ કહેવા માંગીશ કે ભારતીય જનતા પાર્ટીને એમના નેતા ઉપર પૂરો વિશ્વાસ છે અને એના માટે જ એમને નરેન્દ્ર મોદીને એમના પીએમ તરીકે મૂક્યા છે. આપણે જયારે કહીએ મોદી એટલે બીજેપી એટલે મોદી, આઈ થિંક દેટ ઇઝ અ વેરી પોઝિટિવ સાઇન, દેટ ઇઝ અ કોન્ફિડન્સ ઇન ધ લીડરશીપ ઓફ ધ હેડ હુ ઇઝ ગોઈંગ ટુ બીકમ પ્રાઇમ મિનિસ્ટર ઓફ ધ કન્ટ્રી. જ્યાં સુધી આમ પાર્ટીની વાત છે, મને નથી લાગતું કે મોદીજીને એના કારણે એલઆઈબી લગાડવી પડે કે ગવર્મેન્ટને લગાડવી પડે. હા, પણ એ જે દિલ્હીમાં આવી છે એને હું પોઝિટિવ રીતે જોઉં કે એના કારણે કદાચ અમુક જગ્યાએ કોઈ કમ્પ્લેસન્ટ થતા હોય નેતાઓ કે કાર્યકર્તાઓ, આઈ થિંક ઇઝ અ પોઝિટિવ સાઇડ. એમને એલર્ટ કરાવી દીધા અને એના કારણે બીજેપીને એડવાન્ટેજ થવાનો છે, ડિસએડવાન્ટેજ થવાનો નથી. ધેટ બીકમ મોર એગ્રેસિવ, મોર ડાયનેમિક, મોર પાવરફુલ. અને વિથ ધીસ 2014ની અંદર આઈ ડોન્ટ સી એની હંગ પાર્લિયામેન્ટ. આઈ ઓનલી સી એન્ડ ઓનલી સી વન એન્ડ વન ઓનલી ધ ગવર્મેન્ટ ફોર્મ અંડર ધ લીડરશીપ ઓફ મિસ્ટર નરેન્દ્ર મોદી વિથ ધ બીજેપી વિથ સર્ટન એલાઈઝ ઓવર ધેર. જોવાનભાઈ, હા, ગુડ કોન્ફિડન્સ, ગુડ કોન્ફિડન્સ. અમોલજી આપના વ્યૂ પણ જાણવા માંગીશ આની ઉપર. આવતી ચૂંટણીની અંદર મને લાગે છે નેચરલી હંગ પાર્લામેન્ટ તો આપણે ઘણા વર્ષોથી જોતા આવે. નરસિંહ રાવની જે ગવર્મેન્ટ હતી એ પણ એક વખતે હંગ હતી અને ત્યાર પછી એને સપોર્ટ મળ્યો અને મળતો ગયો. અત્યારે પણ જે ગવર્મેન્ટ છે એ પણ એક કોઅલ્યુશનની ગવર્મેન્ટ છે અને આવતી વખતે પણ જે આવશે તે કોઅલ્યુશનની આવશે, એમાં કઈ શંકાની વાત નથી. અત્યારે રેસ ઇઝ ડાયરેક્ટ બિટવીન બીજેપી એન્ડ કોંગ્રેસ. જે બેમાંથી વધારે સીટો લઈ આવશે એને રાષ્ટ્રપતિ બોલાવશે અને જેને રાષ્ટ્રપતિ બોલાવશે એની પાસે બીજા બધા પક્ષોને ભેગા કરવાની એક તક ઊભી થશે. મિલીજુલી સરકાર 5 વર્ષ ચાલતી નથી એ પણ હું માનતો નથી, કારણ કે જે પક્ષ કે 272 ભેગા કરીને એકવાર પાર્લામેન્ટની અંદર બેસી જાય છે એમાંથી અત્યાર લગી તો એવું થયું છે કે 5 વર્ષ લગી એ લોકો ભેગા રહે છે, કારણ કે બધાને સત્તા હાથની અંદર જોઈતી જ હોય છે. એટલે ધીમે ધીમે એ લોકોનો સપોર્ટ વધતો ચાલ્યો છે, ઘટવાનો કોઈ સવાલ નથી. અત્યારે ફક્ત 3 મતની બહુમતીથી પણ સરકાર જેમ હતી. ટાઈમ ઓછો છે, મારી પાસે રુઝાનજી, એટ લાસ્ટ
કન્કલુઝન આપનાથી જ આપવા માંગીશ, કારણ કે મારી પાસે સમય ઓછો છે, બહુ જ મારે કન્કલુડ કરવું પડશે. યુથ બિલકુલ ફોકસ અત્યારે બંને પોલિટિકલ પાર્ટી, કોઈ પણ પોલિટિકલ પાર્ટી છે, મેજર ફોકસ કરી રહી છે યુથ ઉપર. યુથના ઘણા પ્રશ્નો લઈને આપ નીકળેલા હો છો, આપ યુથની વચ્ચે રહો છો, યુથની વિચારધારા સાથે. કેવો પ્રાઇમ મિનિસ્ટર કેન્ડિડેટ યુથ સ્વીકારવા તૈયાર છે? સી યુથને એક તો જે મને ખબર છે, જે વાત થાય છે, એક તો ઓનેસ્ટ જોઈએ છે. ઓનેસ્ટી એવરીબડી, નોટ ઇવન યુથ, એવરીબડી લુક્સ ફોર એન ઓનેસ્ટ પ્રાઇમ મિનિસ્ટર કેન્ડિડેટ. બીજો ડાયનેમિક જોઈએ છે, કે ઇટ શુડ બી ડાયનેમિક એન્ડ ટેક ડિસિશન્સ, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. એન્ડ આઉટ ઓફ ધ બોક્સ થિંકિંગ, હું પાછું રિપીટ કરું છું કે આઉટ ઓફ ધ બોક્સ થિંકિંગ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ. અને એ અગર હશે તો જ આપણે, કારણ કે જે અલગ પ્રણાલીથી વિચારશું તો ઇટ વિલ મેક અ ડિફરન્સ ટુ ઇન્ડિયા, વિચ કરન્ટલી ઇન્ડિયા ઇઝ મીન્સ વોન્ટિંગ ઇટ. ના તો આઈ મીન અત્યારે જે આપણે ઇન્ડિયાનો ઇકોનોમિક ગ્રોથ છે એ લો થઈ રહ્યો છે, તો વધારે લો થશે. યુથને બીજું એ જોઈએ છે કે એ જે કોન્ફિડન્સ અપાવે પ્રાઇમ મિનિસ્ટર એ લોકોને, એ લોકોને જે કહે એનું છે, જેને કહેવાય ને કે જે કમિટમેન્ટ આપે એ કરે, એવા ટાઈપના પ્રાઇમ મિનિસ્ટર બધાને જોઈતા હોય છે, બધી કન્ટ્રીઝને. સો ગોઝ ફોર ધ યુથ. થેન્ક યુ વેરી મચ રુઝાનજી, અમોલજી, સંજીવજી અને દિનેશજી, આપ બધાનો ખૂબ ખૂબ આભાર. તો હતી લેટ્સ ટોકમાં આજની ચર્ચા, પ્રધાનમંત્રી કેસા આજ વાત હતી, અને સમય ઓછો કારણ કે પ્રધાનમંત્રી પદની ચર્ચા કરવી છે તો આઈ થિંક 30 મિનિટ્સ ઇઝ વેરી લેસ. બસ થેન્ક યુ વેરી મચ, થેન્ક્સ ઓલ, ફરી મળીશું નેક્સ્ટ એપિસોડમાં આવા જ એક નવા વિષય સાથે. લેટ્સ ટોકમાં ત્યાં સુધી આપશો નમસ્કાર, થેન્ક્સ અગેન.